કેમ છો બાલ મિત્રો? વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે મોબાઈલનું ભૂત. એક ગાઢ જંગલ હતું અને જંગલની બાજુમાં જ એક સુંદર મજાનું નગર વસેલું હતું. આ નગરના રાજાનો મહેલ પણ એટલો જ સુંદર હતો અને એ મહેલમાં એક રાજકુમારી અને એક રાણી રહેતા હતા. આ મહેલની બાજુમાં એક સરસ મજાનું ઘટાદાર વૃક્ષ પણ હતું. હવે એક દિવસ રાજકુમારીના જન્મ દિવસે રાજાએ એને મોબાઈલ ગિફ્ટમાં આપ્યો. રાજકુમારી તો ખુશ થઈ ગઈ. એ તો રોજ ઝરૂખામાં ઊભી ઊભી ગીત સાંભળે. હવે એક દિવસ આ વૃક્ષ ઉપર જંગલમાંથી વાંદરો આવ્યો. આ વાંદરાનું નામ હતું મોન્ટુ વાંદરો. એણે જોયું કે રાજકુમારી આ કંઈક ડબલા જેવું છે, એમાંથી સરસ કંઈક વગાડે છે. એટલે તો રોજ આ સમય આવી અને રાહ જોવે કે રાજકુમારી ક્યારે આ ડબલું મૂકી દે, હું લઈ જાઉં. બન્યું પણ એવું. એક દિવસ રાજકુમારી કંઈક કામ માટે અંદર ગઈ અને મોન્ટુએ તો મોબાઈલ લઈ લીધો અને સીધો જંગલમાં. એ તો જંગલમાં જઈ સાંજ પડી અને સ્વિચ દબાવે. હવે એમાં અચાનક હોરર રેન વાગી અને આજુબાજુ પક્ષીઓ પણ ફફડી ગયા. એને તો મજા આવી. એને તો સાચવીને કાબરબેનના માળામાં મોબાઈલ સંતાડી દીધો. હવે આ જંગલમાંથી ભરવાડો અને વેપારીઓને બીજે ગામ જવું પડતું અને સાંજ પડે તે લોકો પાછા ફરતા. સાંજના સમયે તે પાછા ફરતા હતા ત્યારે અંધારામાં વાંદરાભાઈએ તો મોબાઈલની રિંગટોન વગાડી. આ ભૂત જેવી રિંગટોનથી માણસો તો બી ગયા અને ભાગમ ભાગ મચી ગઈ. વાંદરાભાઈ તો રાજીના રેડ થઈ ગયા. એને તો મજા પડી ગઈ કે ચાલો માણસોને આમ હેરાન કરશું. હવે તો બીજો દિવસ થયો. બીજે દિવસે પણ મુસાફરો પાછા ફરે અને વાંદરાભાઈ હેરાન કરે. હવે લોકોને નક્કી થઈ ગયું કે આ જંગલમાં નક્કી ભૂત છે. એણે તો રાજાને વાત કરી કે રાજાજી, જંગલનું ભૂત ભગાડો, નહીતર અમે કોઈ કામ કરવા નહીં જઈએ. હવે રાજાએ તો ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ આ જંગલના ભૂતને ભગાડી દેશે એને 100 સોના મોહરનું ઇનામ આપીશ. આ વાત પેલા ભીમા ભરવાડે સાંભળી. એ તો રોજ ઘેટા બકરા લઈને ચરાવવા જતો હતો. એટલે તો જંગલમાં એક બખોલમાં છુપાઈને બેસી ગયો. સાંજ પડી. તેણે જોયું કે વાંદરો કાબરબેનના માળામાંથી મોબાઈલ લીધો અને ધીરે ધીરે રિંગટોન વગાડી. હવે ભીમાને ખબર પડી ગઈ કે આ ભૂત તો મોબાઈલનું ભૂત છે. એટલે એ તો શાંતિથી સવાર પડી અને ઘરે ગયો અને ઘરે જઈને સૂઈ ગયો. રાજાજીને કહે, હું કાલે ભૂતને ભગાડી દઈશ. સાંજે પાછો જંગલમાં ગયો અને બખોલમાં છુપાઈ ગયો. સવાર પડી અને વાંદરાભાઈ આમ તેમ થયા ત્યારે ભીમાએ મોબાઈલમાંથી કાર્ડ કાઢી લીધા. હવે એ તો ઘરે આવી સૂઈ ગયો. આમ બાજુ વાંદરાભાઈએ સાંજે મોબાઈલ લીધો, ઘણી સ્વિચ દબાવી પણ કાંઈ વાગ્યું નહીં. એટલે એને મોબાઈલનો ઘા કરી દીધો. ભીમાએ આવીને રાજાજીને કીધું, મેં ભૂતને બગાડી દીધું છે, મારું ઇનામ આપો. તો રાજાજી કહે, આ મુસાફરો મને કહે કે ભૂત ભાગી ગયું છે તો તને ઇનામ આપીશ. બીજા દિવસથી મુસાફરોએ જવાનું ચાલુ કર્યું. હવે સાંજે ફરતા એમને કોઈ અવાજ ના સંભળાય. એક દિવસ, 2 દિવસ, બધા કહે, રાજાજી સાચી વાત છે, ભીમાએ તો ભૂતને ભગાડી દીધું છે. રાજાજીએ તો ભીમાને 100 સોના મોહરનું ઇનામ આપ્યું. જોયું બાળ મિત્રો, સાચેમાં કોઈ ભૂત હોય જ નહીં. મજા આવી? મારી વાર્તા સારી લાગે તો લાઈક કરો અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.